बरवाड़ा सामूहिक आरोग्य केन्द्र खाते त्रण डॉक्टरों हुआ छता पण सामूहिक आरोग्य केन्द्र में एक पण डॉक्टर हाजर न रहता इमरजेंसी में दर्दियों ने पारावार मुश्किल वेठवी पड़े छे। बरवाड़ा सामूहिक आरोग्य केन्द्र खाते त्रण डॉक्टर होवा छता पण सामूहिक आरोग्य केन्द्र पर हाजर रहता न होवाना कारणे इमरजेंसी दर्दियों ने पारावार मुश्किल पड़ी रही छे। डॉक्टर हाजर नहीं होवाती कलाकों सुधी पोस्टमोर्टम अर्थे लेवायेल महिलानी लाश रजळी परिवारजनों तेमज स्थानिक भाजपा आगेवानों द्वारा डॉक्टर ने गंभीर बेदरकारी ने वखोड़ी काढ़ी और उच्च कक्षाए रजूआत करवानी वात जणावी। वारंवार बरवाड़ा सामूहिक आरोग्य केन्द्रना डॉक्टरों की बेदरकारी सामे आवे छे तेम छतां कोई कार्यवाही के पगला भरवामां आवता नथी। बोटाद जिल्लाना बरवाड़ा तालुका मथक खाते आवेल सामूहिक आरोग्य केन्द्र खाते अवारनवार गंभीर बेदरकारीना कारणे चर्चा में रही छे। त्यारे वधु एकवार मृतकनी लाश ने 20 कलाकथी वधु समय डॉक्टरनी गैरहाजरीमां कारणे लाश रजळी पड़ी हती, जेना कारणे समग्र पंथकमां गैरहाजर रहेल डॉक्टर तेमज आरोग्य विभाग सामे आक्रोश साथे रोष फाटी निकळ्यो हतो। जयरे बरवाड़ा आरोग्य तंत्र बेदरकार होय तेवुं सामे आव्युं छे। उच्च अधिकारीओ द्वारा कोई पगला केम भरवामां आवता नथी तेवा अनेक सवालो ग्रामजनो उठावी रह्या छे। सामूहिक आरोग्य केन्द्रना डॉक्टरो वारंवार हॉस्पिटल छोड़ी गैरहाजर रहेवाना कारणे गंभीर इजाग्रस्त तेमज अनेक दर्दीओने सारवार मेळववामां पारावार मुश्केलीनो सामनो करवो पड़ी रह्यो छे। त्યારે વધુ એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે જેમાં સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના સ્ટાફ ક્વાર્ટરમાં રહેતા 33 વર્ષીય મહિલા બિંતાબેન કાર્તિભાઈ પટેલનું મૃત્યુ નિપજ્યું હતું, જેઓને પોસ્ટમોર્ટમ કરવા માટે બરવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાયા હતા, પરંતુ ડોક્ટર હાજર નહીં હોવાના કારણે કલાકો સુધી મહિલાની લાશ રજળી હતી અને આ તકે પરિવારજનો અને ભાજપના આગેવાનો દ્વારા આ મામલે ઉગ્ર આક્રોશ સાથે ઘટનાને ગંભીર ગણાવી હતી અને હવે ગંભીર બેદરકારી દૂર થાય તેવી માંગ કરી હતી। બ્યુરો રિપોર્ટ સૈયદ રજાક શાહ, કેમેરામેન શક્તિસિંહ નકુંભરવાળા। શું નામ કયું ગામ? નામ કાર્તિક કુમાર મનુભાઈ પટેલ, ગામ અરડી, તાલુકો પેટલા, જિલ્લો આણંદ। કાર્તિકભાઈ, શું ઘટના બની હતી? સમગ્ર ઘટના શું છે, શું માહિતી? ઘટના એવી બની હતી કે હું અને મારી વાઈફને મારો સન અહીંયા નોકરી કરીએ છીએ સારંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં। હવે કાલે અચાનક છે ને મારા જોબ ગયા પછી લગભગ 2-3 ગાડામાં એને કંઈક એટેક આવી ગયું કે ગમે તે થયું, એણે રૂમ ખોલીને મારો સન રડ્યો ઉઠી નહીં, એટલે બાજુવાળા મને બોલાવ્યા કે ભાઈ તમારો સન રડે છે અને ભાભી કંઈ રિસ્પોન્સ આપતા નહીં, દરવાજો ખોલતા નહીં, દરવાજો અંદરથી બંધ હતો, દરવાજો તોડીને મેં ચેક કર્યું તો 108 પછી મેં બોલાવી કંઈ રિસ્પોન્સ ના મળ્યો એટલે, અને પછી 108 વાળાએ કીધું કે બેનને સ્ટોક આવી ગયો છે અને કંઈ છે નહીં એમ, એટલે પછી મેં બરવાડા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, પછી મારા સાસરીમાં ફોન કર્યો, મારા સસરાને આવ્યા, મારા ઘરે ફોન કર્યો, મારા મમ્મી પપ્પાને બધા આવી ગયા છે, તો રાત્રે 9 વાગ્યા અમે સારંગપુરથી 9:30ની આજુબાજુ અહીં PHC સેન્ટરમાં આપણે બરવાડા લઈને આવ્યા, ત્યારના અત્યાર સુધી બેઠા છીએ। અમે અંદર 10 વાર પૂછવા ગયા બધા ફેમિલી મેમ્બર, અમને કોઈ સાચો રિસ્પોન્સ મળ્યો નથી, નથી કોઈ ડૉક્ટરનો નંબર આપતું કે નથી કોઈ ડૉક્ટરનું નામ આપતું કે ક્યારે ડૉક્ટર આવશે કહેતું નથી। કેટલી કલાકથી તમે દવાખાને છો? રાત્રે 9 વાગ્યાથી અત્યારે સમથિંગ 12-1 વાગ્યા છે ત્યાં સુધી અમે દવાખાને છીએ, અને જે કન્ડિશનમાં આવ્યા હતા એ કન્ડિશનમાં રાતથી બેઠા છીએ, અમને કોઈ રિસ્પોન્સ સાહેબ મળ્યો નથી। તો બરવાડા હોસ્પિટલ અને ડૉક્ટરોને બેદરકારી કહી શકાય? બેદરકારી 100% કહી શકાય સાહેબ, ભલે કમસેકમ ફરજ પર હાજર ના હોય પણ અમને રિસ્પોન્સ તો કમસેકમ મળવો જોઈએ કે ના મળવો જોઈએ? આજે અમારે 200 કિલોમીટર દૂર મારા વાઈફને લઈને જવાનું તો પછી અમને કેટલી તકલીફ પડે? આજે મારા વાઈફને એક્સપાયર થયા 3 વાગે 24 કલાક પૂરા થશે, ડેડ બોડીની હાલત શું થાય સાહેબ? તો એમને તંત્રવાળાને સમજવાનું નહીં, અમે પ્રોબ્લેમ હોય તો જ અહીં ડેડ બોડી લઈને બેઠા છીએ અને આ એમની ફરજમાં આવે છે રિસ્પોન્સ આપવો અમને? મારું નામ ચંદ્રકાંતભાઈ પટેલ, હું ગંગાપુરમાં વતની, મારી બેબીને અહીં પહેરાયેલી, કાલે અમે 4 વાગે જોયું કે એ સારંગપુર મંદિરમાં મારા જમીન નોકરી કરે છે, તો આગળ એક વાર થઈ ગઈ, અમે 4 વાગે ઘરેથી નીકળ્યા અને 8 વાગે પહોંચ્યા, 9 વાગ્યા પછી અહીં આગળ બરવાડા સરકારી દવાખાનામાં PM કરવા લાવ્યા છીએ। અમે 20 માણસ છીએ, 3 ગાડીમાં રાતના બેઠા છીએ, અંદરથી કોઈ ડૉક્ટરનો ફોન કે જવાબ અમને મળતો નથી, અને મારા ઘરે અને મારી બેબીની સાસરીમાં 500 માણસ રડ્યો છે અને છતાં હજુ સોંઠ સુધી પહોંકાશે કેમ એનું કોઈ દેખવાનું નથી, બધા ભૂખ્યા તરસા બેસી રહ્યા છે અને કોઈ જવાબદારી વગરનું કામ આ હોસ્પિટલનું છે। આપનો પરિચય? બળવંતસિંહ ગોહિલ, બરવાડા શહેર ભાજપ મહામંત્રી। આજે શું ઘટના હતી, કેવા પ્રકારની ઘટના અને શું કઈ દ્રષ્ટિએ જુઓ છો આ ઘટનાને? અમને સવારમાં ખ્યાલ આવ્યો કે ભાઈ રાતના એક બેનનું ડેથ થઈ ગયેલું છે અને 16 કલાકથી અહીંયા લાવ્યા છે પણ હજી સુધી એમનું PM થયું નહોતું, મારા અંતેની દ્રષ્ટિએ અમે સરકારી હોસ્પિટલમાં આવીને તપાસ કરી, અહીંયા કોઈ ડૉક્ટર હાજર નથી, PM માટેની કોઈ સગવડતા કે તાત્કાલિક ઇમરજન્સીમાં કંઈ હતું નહીં, ડૉક્ટરોને ફોન કરવાથી ડૉક્ટરો
કલાક પછી હાજર થયા છે અને આ એક માનવતાની દ્રષ્ટિએ એ લોકોને બહુ ખરાબ વસ્તુ કહેવાય અને કોઈ પણ આવું બને ત્યારે ડૉક્ટરો અહીંયા હાજર રહેતા નથી. આ એક બરવાળામાં મોટો મોટો પ્રશ્ન છે. બરવાળા હોસ્પિટલમાં 3 ડૉક્ટર હોવા છતાં એક પણ ડૉક્ટર હાજર નહીં, કેવું ગંભીર બાબત કહી શકાય? આ એક ગંભીર બાબત કહેવાય. બરવાળા શહેર અને એ પણ હાઈવે નીકળતો હોય, ભાવનગર અમદાવાદ હાઈવે, અને અહીંયા ડૉક્ટરો ઇમરજન્સીમાં ક્યારે પણ કેસ આવતો હોય પણ ડૉક્ટરો હાજર ન હોવાથી ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો આ આ ઘટનાને કેવી રીતે આપ જુઓ છો? ઉચ્ચ કક્ષાએ શું રજૂઆતને લઈ શું કહેશો? જે બનાવ બન્યો છે એ એક શરમજનક બાબત છે. આના માટે અમે જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ સીડીએચઓને અને બધાને ફોન કરીને તાત્કાલિક ઇમરજન્સીમાં પહેલાં પીએમ થાય એના માટેની સગવડતા કરી દીધી છે અને આની જાણ અમે આરોગ્ય મંત્રીશ્રીને આનો રિપોર્ટ કરવાના છીએ, જેથી કરીને બરવાળામાં ડૉક્ટરો હાજર રહે તેવી રજૂઆત કરવા અમે સરકારશ્રીને જવાના છીએ.